ગુજરાત યુનિવર્સિટીનો આજે 68મો પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં વિવિધ વિદ્યાશાખામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તેમજ પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ RND સેક્રેટરી અને DRDOના ચેરમેન ડોક્ટર જી સતીશ રેડ્ડી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ભારત આજે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં નોંધપાત્ર સિદ્ધિ મેળવી રહ્યું છે. તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને શિક્ષા લીધા બાદ સમાજમાં શ્રેષ્ઠ કામ કરીને પોતાની ઓળખ બનાવવા અનુરોધ કર્યો હતો. આ સમારંભમાં ડિગ્રી, ડિપ્લોમા, એમફિલ અને PhD સહિત કુલ 45,294 વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી હતી. આ સમારંભમાં કાર્યક્રમમાં શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર હિમાંશુ પંડ્યા સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. असत्य का रास्ता कभी मत अपना. स्टूडेंट्स यहाँ बहुत इनोवेशंस कर रहा है. हमारा डिफेंस टेक्नोलॉजीज के एरिया में भी बहुत आज मुझे दिखाया उनका जो इनोवेशंस है. ये डिफेंस इनोवेशंस कंटेस्ट में और आर्मी डिज़ाइन ब्यूरो कंटेस्ट में भी ये लोग पार्टिसिपेट किया है, उसमें इन्होंने सेलेक्ट भी हुआ है. हम DRDO की तरफ से गुजरात यूनिवर्सिटी से काम करेंगे रिसर्च एंड डेवलपमेंट एरिया में, बेसिक रिसर्च और अपराइट रिसर्च एरिया में काम करेंगे, उसके लिए आज बातचीत हुआ. गुजरात यूनिवर्सिटी स्टार्टअप योजना में खूब सारू काम करी छे. आ वक्त हिंदुस्तान नी सारी 100 यूनिवर्सिटी में स्थान मळता थोड़ू अंतर रही गयु छे. आजे मैं मारा प्रवचन में पण कह्युं छे કે સૌ સાથે મળીને આ યુનિવર્સિટી 100મા સ્થાન પ્રાપ્ત કરે એ પ્રમાણે આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. મને MSc ઇન એનાલિટિકલ કેમિસ્ટ્રીમાં 3 ગોલ્ડ મેડલ આજે મળ્યા છે. મારી 2 વર્ષની સખત મહેનત છે અને મેં જ્યારથી MSc માં મેં કદમ મૂક્યો ત્યારથી મેં વિચાર્યું હતું કે મારે ગોલ્ડ મેડલ જોઈએ છે. 3 વર્ષ માટેની જે મહેનત હતી મારી, રોજનું રોજ ભણતા રહેવાનું અને એક્ઝામ્સ પહેલાં ફરીથી એકવાર રિવાઇઝ કરવાનું, બંને એટલી વાર રિવાઇઝ કરતા રહેવાનું, એના લીધે મને આ મેડલ્સ મળતા હોય છે. યુઝ આમ તો